तमाम महत्वपूर्ण खबरों साथ हूं छु हेतवी और सौप्रथम बात करीशुं गुजरात में चोमासानी। आनंदना समाचार छे, त्रण दिवस सुधी चोमासु वधु सक्रिय थशे। बंगाळनी खाड़ी में लो प्रेशर सक्रिय थयुं छे। उत्तर पश्चिम बंगाळनी खाड़ी में सक्रिय थयुं छे। पश्चिम उत्तर पश्चिम दिशा तरफ आगळ वधशे। मध्य भारत तरफ आगळ वधशे चोमासु, वरसाद ते आपशे। त्रण दिवस सुधी मध्य भारत तरफ चोमासु आगळ वधशे। त्रण दिवस सुधी चोमासु वधु सक्रिय रही शके छे। गुजरात में पण त्रण दिवस सुधी तेनी असर रहेशे। हाल दक्षिण गुजरात सौराष्ट्रना भागों में चोमासु वधु सक्रिय छे। पूर्व भागना जिल्लाओं में पण चोमासु हाल सक्रिय छे। हवे धीरे धीरे चोमासु गुजरात में सक्रिय थतु जोवा मळशे। गुजरातना 40% विस्तार में चोमासु सक्रिय छे। राज्य में 20% जिल्ला में चोमासु बेसी गयु छे। चोमासु आगळ वधवा माटे हाल स्थिति पण अनुकूल छे। के लो प्रेशर एरिया अभी नॉर्थ वेस्ट बेवा बंगाल यानी उत्तर पश्चिम बंगाल की खाड़ी में केंद्रीभूत है। ओडिशा और वेस्ट बंगाल कोस्ट के आसपास वो धीरे धीरे पश्चिम उत्तर पश्चिम दिशा में गति करेगा सेंट्रल इंडिया की तरफ अगले 2-3 दिन में। इसके प्रभाव में मानसून ज़्यादा एक्टिव रहेगा सेंट्रल रीजन पर और हैवी टू वेरी हैवी रेनफॉल होने का संभावना है। स्पेशली ओडिशा, छत्तीसगढ़, ईस्ट एमपी ये सभी एरिया में हैवी टू वेरी हैवी रेनफॉल हो सकता है। दक्षिण गुजरात में आज भारे वरसाद की आगाही छे। दक्षिण गुजरात जिल्लाओं में भारे वरसाद आवी शके छे। मध्य गुजरात केटलाक जिल्लाओं माटे आगाही कराई छे। वडोदरा, छोटाउदेपुर, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमण, दादरानगर हवेली, सौराष्ट्र तथा भावनगर में पण वरसाद की आगाही करवामां आवी छे। राज्यना अन्य भागों में पण सामान्य वरसाद थई शके छे। आवतीकालथी 2 दिवस भारेथी अतिभारे वरसाद रहेशे। काले दक्षिण गुजरात सौराष्ट्रना केटलाक भागों माटे आगाही कराई छे। आवतीकाले सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमण, दादरानगर हवेली, ज्यारे सौराष्ट्रना अमरेली, भावनगर में पण भारेथी अतिभारे वरसाद रही शके छे। हमने सौराष्ट्र और अगले 5 दिनों के लिए सौराष्ट्र कच्छ में जो है हैवी रेन एट आइसोलेटेड प्लेसेस दिया हुआ है और गुजरात रीजन की बात करें तो अगले 2 दिन के लिए हैवी रेन दिया है एट आइसोलेटेड प्लेसेस और तीसरे और चौथे दिन जो है हैवी टू वेरी हैवी आइसोलेटेड प्लेसेस एंड 5वें दिन हैवी एट आइसोलेटेड प्लेसेस। तो राज्य में चोमासु जामी रहू छे। 3 दिवस सुधी राज्यना हवामानो चितार जे सामे आवी रह्यो छे। आगामी 48 कलाक घणा महत्वना छे कारण के 48 कलाक में दक्षिण गुजरात अने सौराष्ट्र में वरसादनी आगाही कराई छे। तो आज क्यां क्यां आगाही कराई छे ते अमे आपने अपना स्क्रीन पर बतावी रह्या छे। वडोदरा, छोटाउदेपुर, भरूच, सूरत, नवसारी, तापी, डांग, वलसाड માં આગાહી કરવામાં આવી છે। દાદરાનગર હવેલીમાં પણ અને દમણમાં પણ વરસાદ રહેશે। આજે આ વિસ્તારોમાં વરસાદ રહી શકે છે। વાત કરીએ આવતીકાલની તો આવતીકાલે ભાવનગર, અમરેલી, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। આ 2 દિવસ આ તમામ જિલ્લામાં વરસાદનું જોર જોવા મળશે। राज्य में चोमासा माहौल जाम्यो छे। 24 कलाक में राज्य 125 तालुका में मेघमहर जोवा मळी छे। सौथी वधु उमरगाम में 6 इंच वरसाद जोवा मळ्यो छे। भावनगर ना घोघा में 3 इंच वरसाद खाबक्यो छे। भरूच, सायला, धुराजी में 2 इंच वरसाद नोंधायो छे। अमरेली, भेसाण, बरवाड़ा में 1.5 इंच वरसाद नोंधायो छे। तो 12 तालुका में 1.5 इंच जेटलो वरसाद नोंधायो छे। अन्य तालुका में पण नोंधपात्र वरसाद थयो छे। અને આજ મુદ્દે વધુ વિગત મેળવીશું અમારી સાથે સંવાદદાતા દીપિકા અહીં આપણી જોડે જોડાઈ ચૂક્યા છે। દીપિકા, જે રીતે વરસાદની વાત કરીએ, જે રીતે માહોલ જોવા મળી રહ્યો છે, ચોમાસુ ધીમે ધીમે રફતાર પકડી રહ્યું છે, ખાસ કરીને આગામી જે 48 કલાક છે તેમાં જોર વરસાદનું વધારે જોવા મળશે, કયા વિસ્તારમાં કેવી પરિસ્થિતિ રહેશે?
હેતવી સૌથી મહત્વની વાત છે કે આ વરસાદ છે તેની આનંદના સમાચાર ખાસ કરીને ખેડૂતો માટે પણ છે, કારણ કે ખેડૂતોનો જે પાક છે તે આ સમય દરમિયાન લેવાતો હોય છે, ત્યારે આ વરસાદ, આ જે વરસાદ છે તે ખેડૂતો માટે અતિ મહત્વનો રહેશે. 48 કલાક છે તે ચોમાસાનો વરસાદ, એટલે ચોમાસું ધીમે ધીમે ગુજરાત પર જે પ્રકારે અલગ અલગ ભાગોની અંદર બેસી ગયું છે, 40% જેટલા ગુજરાતના ભાગોમાં ચોમાસું બેસી ગયું છે અને તેમાં અમદાવાદમાં પણ અસર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ અતિ ભારે થઈ શકે છે, સૌરાષ્ટ્રમાં પણ આ પ્રકારની હવામાન વિભાગની આગાહી છે. હેતવી, સૌથી મહત્વની વાત એ છે કે ખેડૂતો માટે તો આનંદના સમાચાર તો છે જ, સાથે જ ખાસ કરીને 48 કલાક જે અતિ ભારે કહેવામાં આવ્યા છે તો તેમાં દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર ત્યાં પણ સૌથી વધારે વરસાદ છે. છેલ્લા 6 થી 8 કલાક એટલે 2 કલાકનો જે અત્યારે ડેટા મળ્યો છે રાજ્યના ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટમાંથી, તો તે 2 કલાકના ડેટા દરમિયાન ખાસ કરીને રાજકોટમાં સૌથી વધારે વરસાદ છે. રાજકોટની અંદર ધોરાજીમાં સૌથી વધારે વરસાદ છે, જેતપુરમાં સૌથી વધારે વરસાદ છે અને અત્યારે અમદાવાદની પરિસ્થિતિ બતાવું આપણે તો અમદાવાદમાં પણ વાદળ ઘેરાઈ ચૂક્યા છે. અમદાવાદમાં વરસાદ વરસી શકે છે કે કેમ તે અંગે ખાસ કરીને હજુ સુધી કોઈ અનુમાન નથી, પરંતુ આ એટલું ચોક્કસ છે કે જે ચોમાસું છે તેમાં હજુ અમદાવાદમાં વરસાદની થોડી અમદાવાદીઓએ રાહ જોવી પડશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જે પ્રકારે હવામાન વિભાગની આગાહી છે તે પ્રકારે ભારેથી અતિ ભારે વરસાદ થશે અને આ જે કારણ છે તે કારણ પાછળ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સક્રિય થયું છે તે કારણ માનવામાં આવી રહ્યું છે. 3 દિવસ સુધી ચોમાસું વધુ સક્રિય રહેશે અને ત્યારબાદ અમદાવાદમાં વરસાદ વરસી શકે તેવી ખાસ કરીને હવામાન વિભાગનું અનુમાન પણ છે. બિલકુલ દીપિકા, આભાર માહિતી બદલ. તો જે રીતે વિગતો આવી રહી છે આવનારા 48 કલાક ઘણા મહત્વના છે, ગુજરાતમાં ચોમાસું વધુ સક્રિય થતું જોવા મળશે. સુરતની વાત કરીએ તો સુરતમાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. શહેરમાં હિલ સ્ટેશન જેવો માહોલ છવાયેલો જોવા મળ્યો છે. તો રાજકોટમાં પ્રારંભિક વરસાદે જ તંત્રની પોલ ખોલી નાખી છે. પ્રિમોન્સૂન કામગીરી કાગળ ઉપર હોવાની ઘટના સામે આવી છે, જે અહીંયા હડકો ચોકડી પાસે રોડ પર ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાના કારણે કાર ફસાઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. વરસાદના કારણે મુખ્ય રસ્તા પર ભરાયેલા પાણીમાં ગાડી ફસાઈ, એક જ દિવસમાં 2 કાર ફસાઈ હોવાની ઘટના સામે આવી છે. મહા મહેનતે કારને ગટરમાંથી બહાર કાઢવામાં આવી હતી. તો આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, પાણી ભરાયાના કારણે ગટરનું જે ઢાંકણું હતું તે ખુલ્લું દેખાયું નહીં અને જેના કારણે ગાડી ગટરમાં ફસાઈ હતી, જેના આ દ્રશ્યો સામે આવ્યા છે. મહા મહેનતે આ ગાડીને બહાર કાઢવામાં આવી અને સામટી આજે 2 ઘટનાઓ સામે આવી છે, જેના કારણે અહીંયા સાબિત થઈ રહ્યું છે કે પ્રિમોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર છે. પ્રારંભિક વરસાદમાં જ આ પ્રકારની સ્થિતિ સામે આવી. બોટાદના હામાપરમાં નદીમાં 2 યુવકો ફસાયા હોવાની વિગત છે. પલડિયા નદીમાં 2 બાઇક ચાલકો ફસાયા છે. સદનસીબે બંને યુવકોનો આ બાદ બચાવ થયો છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. રાહતની વાત એ છે કે બંને યુવકોનો જીવ બચી ચૂક્યો છે. જે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, વરસાદના કારણે જે પાણી ભરાયા છે, કેડસમાં પાણી ભરાયા છે અને તેમાં 2 બાઇક સવાર જે છે તે ફસાયા હતા. રાહતની વાત એ છે કે આ ઘટનામાં બંનેનો બચાવ કરી લેવામાં આવ્યો છે. પાણીનું જે વહેણ છે રસ્તા ઉપર, નદીઓ જેવા દ્રશ્યો અને વરસાદના કારણે આ બંને યુવકો પાણીમાં ફસાયા હતા. તો સાબરકાંઠાના ડોડીવાડા ગામે 2 બાળકો તળાવમાં ડૂબ્યા છે. તળાવ પાસે રમતા ભાઈ બહેન પાણીમાં ગરકાવ થયા. ભાઈ પાણીમાં ગરકાવ થતા બહેન બચાવવા માટે તળાવમાં પડી, બંનેના ડૂબી જવાના કારણે મોત થયા છે. ખેડબ્રહ્મા ફાયર વિભાગે મૃતદેહોને પાણીમાંથી બહાર કાઢ્યા. બાળકોના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ છે. ગોંડલના મોટા મહિકા ગામે ખેતરમાં કામ કરતા પરપ્રાંતીય મજૂર પર વીજળી પડી. સુનિલ પરમાર પર વીજળી પડતા તેઓનું મોત થયું છે. વાડીમાં કામ કરી રહ્યા હતા ત્યારે વીજળી પડતા તેઓનું મોત થયું. મૃતદેહને પીએમઆરથે ખસેડવામાં આવ્યો હતો. આગળ વાત કરીએ તો નડિયાદમાં ડ્રેનેજ લાઇનમાં ખોદકામ સમયે માટી ધસી પડતા શ્રમિકનું મોત થયું છે.
ઉત્તરસંડા રોડ પર ગટર લાઇનનું ખોદકામ ચાલી રહ્યું હતું અને તે દરમિયાન આ ઘટના બની છે. ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કરી શ્રમિકને બહાર કાઢ્યો. સિવિલ હોસ્પિટલ ખાતે શ્રમિકને મૃત જાહેર કરવામાં આવ્યો છે. તો જેતપુરના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે. ધોરાજીમાં મેઘરાજાએ એન્ટ્રી કરી છે. ગ્રામ્ય સહિત અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ જોવા મળ્યો. વરસાદની શરૂઆત થતાં જ જગતના તાતમાં હર્ષની હેલી જોવા મળી. મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકને ફાયદો થશે. તો રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. પોપટપરા અંડરપાસમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પોપટપરાનું નાળું વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યું. પાણી ન ઉતરે ત્યાં સુધી વાહનો માટે બંધ કરવામાં આવ્યું છે. તો બોટાદ જિલ્લામાં સર્વત્ર મેઘમહેર જોવા મળી છે. સાળંગપુરમાં ભારે વરસાદના પગલે ખેતરમાં પાણી ભરાયા. પહેલા જ વરસાદમાં ખેતરમાં પાણી ભરાયા. શહેરના અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાયા હોવાની વિગત સામે આવે છે. સવારથી વાદળછાયા વાતાવરણ બાદ જામનગર શહેરમાં વરસાદ શરૂ થયો. જામનગરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થયો. કાલાવડ, ધ્રોલના ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. જામનગર શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. વાદળછાયા વાતાવરણ બાદ મેઘરાજાની બદનામી થઈ અને કાલાવડ, ધ્રોલના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો મુંબઈમાં એક પછી એક તેમ બે ઇમારતો ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. ઘાટકોપરમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ. ત્યારબાદ વિલેપાર્લે વિસ્તારમાં નાણાવટી હોસ્પિટલ પાસે ગ્રાઉન્ડ પ્લસની બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. આ ઉપરાંત બિલ્ડિંગમાં ફસાયેલા પાંચ લોકોને બહાર કાઢવામાં આવ્યા. અકસ્માતમાં બે લોકોના મોત થયા હોવાની પણ વિગત સામે આવે છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. જે રીતે ઇમારત ધરાશાયી થઈ, એક પછી એક બે ઇમારત મુંબઈમાં ધરાશાયી થઈ છે. ઘાટકોપરમાં ત્રણ માળની એક ઇમારત ધરાશાયી થઈ, તો નાણાવટી હોસ્પિટલ પાસેની બિલ્ડિંગ પણ ધરાશાયી થઈ હોવાની વિગત સામે આવે છે. બે દિવસ બાદ રાજ્યમાં ચોમાસાનું જોર વધશે. કેન્દ્રીય હવામાન વિભાગે આગાહી કરી છે. ખેડૂતો માટે સૌથી મોટા આનંદના સમાચાર, ગુજરાતમાં ચોમાસાનું વિધિવત આગમન. બે દિવસ બાદ રાજ્યમાં ચોમાસાનું વધશે જોર. જેની આતુરતાપૂર્વક અને કાગડોળે રાહ જોવાઈ રહી હતી એ ચોમાસાની આખરે સત્તાવાર એન્ટ્રી થઈ. કેન્દ્રીય હવામાન વિભાગે જાહેરાત કરતા કહ્યું કે ગુજરાતના કેટલાક વિસ્તારમાં આજે ચોમાસાનું આગમન થયું. રાજ્યના ખેડૂતો માટે આ સૌથી મોટા આનંદના સમાચાર છે, કારણ કે ગુજરાતમાં ચોમાસાનો વિધિવત શુભારંભ થઈ ચૂક્યો છે. આ વખતે ચોમાસું 10 દિવસ મોડું આવ્યું અને હવે ચોમાસું આગળ વધવા માટે સ્થિતિ અનુકૂળ છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ચોમાસાની એન્ટ્રી થઈ, જ્યારે રાજ્યભરમાં 2 દિવસમાં ચોમાસું બેસી જશે. हमारा ये पूर्वानुमान है कि अगले 2 दिन में मानसून और आगे बढ़ेगा. गुजरात, राजस्थान, पंजाब, हरियाणा के और कुछ हिस्सा में मानसून प्रवेश करेगा. બિપરજોય વાવાઝોડું સમાપ્ત થયા બાદ ચોમાસાની ગતિવિધિઓ ફરી સક્રિય થઈ અને ગુજરાતમાં રવિવારે ચોમાસાનું આગમન થયું. બિપરજોય વાવાઝોડાને કારણે વરસાદ થયો હતો અને વાવણી કરી દીધી છે. હવે ચોમાસાનો વિધિવત વરસાદ શરૂ થયો છે, જે કૃષિ પાક માટે ફાયદાકારક રહેશે. રાજ્યમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી થઈ છે. ચોમાસાએ આવતાની સાથે જ સૌરાષ્ટ્રની ધરાને તરબોળ કરી દીધી છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતો રાજી થયા છે. ચોમાસાની એન્ટ્રી સાથે જ સૌરાષ્ટ્રમાં વરસાદ. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં મેઘમહેર. ચોમાસાનું વિધિવત આગમન થતાં સૌરાષ્ટ્રની ધરતીને મેઘરાજાએ તૃપ્ત કરી. ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ગીર સોમનાથ પંથકના તાલાલા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો. આકોલવાડી, ધાવા, સુરવા, માધુપુરમાં ધોધમાર વરસાદથી ગીરના ખેડૂતોમાં ખુશી છવાઈ. આ તરફ ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘો મહેરબાન થયો. સત્તાવાર ચોમાસાના શ્રી ગણેશ થતાં જ ભાવનગર શહેર અને જિલ્લામાં વરસાદ વરસ્યો. સિહોર, ઘોઘા, તળાજા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો. ઘોઘાના ખોખરા, વાળુકડ, ખરકડી સહિતના વિસ્તારોમાં 1.5 ઇંચ વરસાદ વરસી જતા પાણી પાણી થઈ ગયું. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ દેખાયો. વહેલી સવારથી ભાવનગરમાં વરસાદી વાતાવરણ જામ્યું.
શહેર સહિત પંથક વિસ્તારમાં અંધારપટ જેવા વાતાવરણ સાથે કાળા ડિબાંગ વાદળો આવી ચડ્યા અને વરસાદનું આગમન થયું. ભાવનગર શહેરની સાથે ઘોઘાના ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. આ તરફ અમરેલીમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છવાયો. સાવરકુંડલામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. મોટા ભામોદરા, ઠવી, વીરડી, નાળ સહિતના ગામોમાં વરસાદ શરૂ થયો. બીજા દિવસે પણ વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ગુજરાતમાં સત્તાવાર ચોમાસું શરૂ થયું. તેવામાં બોટાદના રાણપુર સહિત આસપાસના વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ. સવારથી છવાયેલા વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થતાં ખેડૂતોના ચહેરા પર ખુશી છવાઈ. જૂનાગઢ જિલ્લાના ઘણા ભાગોમાં વરસાદ વરસ્યો. ભવનાથ વિસ્તારમાં સવારથી વરસાદી માહોલ છવાયો. ગિરનાર પર્વત પર પણ વહેલી સવારે હળવો વરસાદ પડ્યો હતો. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.